આખું રાજકોટ શહેર જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે। આજી નદી કે જે આ થોરાળા વિસ્તારને જે જતો આ માર્ગ છે ત્યારે લોકો છે તે અહીં ન આવે તે માટે પોલીસનો બંદોબસ્ત છે તે પણ આ વિસ્તારમાં ગોઠવવામાં આવ્યો છે। ફાયર બ્રિગેડની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે એટલે કોઈ પણ વ્યક્તિ છે તે અહીં જોખમ ઉઠાવીને રસ્તો ન પસાર કરે તે માટે તંત્ર છે તે એલર્ટ જોવા મળી રહ્યું છે। અહીં જેટલા પણ નીચાણવાળા વિસ્તારો આવેલા છે તે નીચાણવાળા વિસ્તારોમાં કુલ 200 થી 300 લોકોનું સ્થળાંતર છે તે આ વિસ્તારમાંથી કરવામાં આવ્યું છે અને અત્યારે તમામ રસ્તાઓ પર પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવી છે। જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ પણ વરસાદ છે તે વરસી શકે છે તેને જોતા તંત્ર છે તે એલર્ટ મોડ પણ અત્યારે જોવા મળી રહ્યું છે અને રાજકોટ શહેરમાં જે પ્રકારે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે તેને જોતા ફાયર બ્રિગેડની ટીમ પર સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે। જોકે જે વરસાદ પડ્યો છે તેને કારણે રાજકોટ શહેરનું જળ સંકટ હવે હળવું થઈ ગયું છે તો ગ્રામ્ય વિસ્તારોમાં ધરતીપુત્રોમાં પણ હરખની એલી જોવા મળી રહી છે। કેમેરા પર્સન